હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું ગુજરાતી ઊંધિયું શાક, જે આપણે એકદમ અલગ અને સરળ રીતથી બનાવશું અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો ચાલો શરૂ કરીએ ઊંધિયું શાક બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં તો આપણે ઊંધિયાની અંદર જે ગોળીઓ હોય એને બનાવી લઈશું. તો ગોળીઓ બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. આપણે જે ભાખરી બનાવીએ એ જ લોટ લીધેલો છે. અને 1/3 કપ છે એ બેસન લીધેલો છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. તો પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ચપટી એવી હળદર એડ કરીશું. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડી એવી હિંગ એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. થોડું એવું તેલ એડ કરી દઈશું અને થોડો એવો ખાવાનો સોડા એડ કરી દઈશું, જે આપણે સાજીના ફૂલ કહીએ, એડ કરી દઈશું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને 1 કપ જેટલી ઝીણી સમારેલી મેથી મેં એડ કરી દીધી છે. હવે બધું મિક્સ કરી લઈશું સરખી રીતે. હવે થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આ રીતે લોટ બાંધી લીધો છે. હવે ઉપરથી થોડું તેલ લગાવી અને સાઈડમાં રાખી દઈશું થોડી વાર માટે. તો ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા જે લીલા કઠોળ લીધેલા છે અને વાલો લીધેલી છે, એને આપણે બાફી લઈશું. તો કઠોળની અંદર મેં લીલી તુવેરના દાણા, ચણા અને વટાણા લીધેલા છે. આ બધી વસ્તુઓને ચડતા વાર લાગે છે, તો આપણે કુકરની અંદર 2 વિસલ થાય ત્યાં સુધી એને બાફી લેવાના છે. તો આ બધી વસ્તુઓને હું કુકરની અંદર એડ કરી દઉં છું. હવે એની અંદર આપણે થોડું મીઠું અને થોડી હળદર એડ કરી દઈશું અને 1 કપ જેટલું પાણી એડ કરી અને 2 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈશું. તો અહીંયા તમે તમારી પસંદના બીજા કોઈ પણ કઠોળ પણ એડ કરી શકો છો. હવે અહીંયા કંદમૂળની અંદર મેં થોડું સોરણ, શક્કરિયું, 1 નાનું એવું બટાટું અને 1 કેળું લીધેલું છે. આ બધી વસ્તુઓને આપણે ફ્રાય કરી લઈશું. અને બાકીના જે મેં આ શાકભાજી લીધેલા છે એને આપણે સીધા વઘાર કરી લઈશું. આ વસ્તુ બધી જલ્દી ચડી જાય છે, એટલે એને તળવાની કે બાફવાની જરૂર નથી. હવે અહીંયા આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી ગોળીઓ બનાવી લઈશું. ગોળીઓ આપણે આ રીતે રાઉન્ડ શેપમાં અથવા તો લંબગોળ શેપમાં બનાવી શકાય છે. તો આ રીતે બધી ગોળીઓ હું બનાવી લઈશ. તો અહીંયા આ રીતે મેં ગોળીઓ વાળી લીધી છે. હવે એને આપણે તળી લેવાની છે. ગોળીઓને તળતી વખતે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી ગોળીઓ અંદરથી કાચી ના રહે. તો અહીંયા ગોળીઓ સરસ રીતે તળાઈ ગઈ છે. ઉપરથી પણ સરસ કલર પણ આવી ગયો છે અને ગોળીઓ એકદમ ક્રિસ્પી બની છે આપણી. હવે આપણે જે કંદમૂળ લીધેલા હતા એને તળી લઈશું. આ રીતે કંદમૂળને તળીને ઊંધિયું બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે ઊંધિયું, અને જલ્દીથી ચડી પણ જાય છે. તો હવે બધું તળાઈ ગયું છે. હવે એને આપણે બહાર લઈ લેશું. અને હવે જે આપણે કાચું કેળું રાખ્યું હતું એ કાપીને એને પણ તળી લઈશું. આ રીતે થોડું સોફ્ટ થાય પછી એને પણ આપણે બહાર લઈ લઈશું. તો એ બધા શાકભાજીઓ તળાઈ ગયા છે. હવે આપણે ઊંધિયાનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે પેનની અંદર.
તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું એડ કરી દઈશું, થોડી હિંગ એડ કરી દઈશું અને આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અને તીખા મરચાં મેં 2 કાપીને રાખ્યા હતા એને પણ એડ કરી દેવાના છે. હવે જે આપણે બીજા શાકભાજી કાપીને રાખ્યા હતા એને એડ કરી દઈશું બધા. હવે આ બધા શાકભાજી થોડા ચડી જાય પછી આપણે બાકીના જે શાકભાજી બાફી અને જે કંદમૂળને તળીને રાખ્યા હતા એને એડ કરી દઈશું. આની અંદર થોડો હળદર પાવડર એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું થોડું. અને હવે જે ટામેટું આપણે કાપીને રાખ્યું હતું એને પણ એડ કરી દેવાનું છે. થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે કઠોળને બાફતી વખતે પણ એડ કર્યું હતું તો એ પ્રમાણે એડ કરીશું. તો અહીંયા શાકભાજી આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે તો હવે બાકીની વસ્તુ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે હવે બાકીના મસાલા પણ એડ કરી દઈશું. અને સરખી રીતે મિક્સ કરી દઈ અને થોડી વાર માટે ચડવા દઈશું. હવે આને ઢાંકી અને થોડી વાર માટે 4 થી 5 મિનિટ માટે આપણે ચડવા દઈશું. તો અહીંયા 4 થી 5 મિનિટ થઈ ગઈ છે અને બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે મસાલા સાથે. હવે આપણે ગોળીઓ તળીને રાખી હતી એને એડ કરી દેવાની છે. અને એક ગોળીને આપણે હાથથી આ રીતે તોડીને એડ કરી દઈશું જેથી અંદર ઊંધિયાની અંદર ગ્રેવી થોડી જાડી થાય. એ બધી વસ્તુ થોડી મિક્સ કરી લઈશું અને ગોળીઓ સાથે પણ આપણે 2 મિનિટ ચડવા દઈશું ઊંધિયાને. હવે બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે અને ઊંધિયું આપણું તૈયાર છે. તો હવે લાસ્ટમાં આપણે થોડું નાળિયેરનું છીણ એડ કરી દઈશું અને લીલા સમારેલા ધાણાભાજી એડ કરી દઈશું. બધી વસ્તુઓને સરસ મિક્સ કરી દઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર એવું ઊંધિયું આપણું તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો ફ્રેન્ડ્સ તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. થેન્ક યુ. બાય બાય.